Please take hymn number 20. I'll turn my step to the altar of God. I'll turn my step to the gladness of my life. I'll turn my step to the altar of God. I'll turn my step to the gladness of my life. Show your justice. Today's Mass is offered for the following intentions. For the good health of sick and old in our parish, Thanksgiving Mass to Our Lady of Velangandi, Mass offered by Shannon Fernandez. For the soul of Julie Fernandez, Mass offered by Leela Fernandez. For all souls in purgatory, Mass offered by Arena Sabbath. Thanksgiving for favors and blessings received, Mass offered by Alfred Rodrigues and family. For the soul of Kevin Fernandez, Mass offered by Grace and Cedric. For the soul of Nirmala Ben, Mass offered by Alex, Rohan and Ajay. For the soul of Paul Worki, Mass offered by Raphael Francis and family. Special intentions to Our Lady, Mass offered by Sanjay Shah. For protection and good health of family and parishioners in this pandemic, Mass offered by B.T. Das and family. For the souls of Anthony Susai and Shirish Makwan, Mass offered by Rita Makwan. Thanksgiving Mass for birthday of Annie Worki. Thanksgiving Mass to Holy Spirit, Mass offered by Roshini and family. Thanksgiving Mass to Holy Trinity, Mass offered by Mohinder and family. Thanksgiving Mass for Syria's first birthday, Mass offered by Angida, Satish and Anna. For all souls and their ancestors of Givergis John, Achama John, Vijay Chako, Givergis, Mass offered by Sunny John. For the soul of Jayanti Raymond Makwan, Mass offered by Sunita and Brian. Thanksgiving Mass to Our Lady of Good Health, Velangandi, Mass offered by Angelo Fernandez and family. Thanksgiving Mass offered by James Christie and family. For the soul of Jeswant Rathod, Mass offered by Rita Sundaram. For the soul of Jayanti Bai Dabi, Mass offered by Rita Sundaram. For the soul of Jeswant Rathod, Mass offered by Flory Rathod and family. For the soul of Gladys Moreira, Mass offered by Sunny John. For good health of all parishioners, Mass offered by a parishioner. Prabhu, Tame passage chom, Tamara badha vachino sacha chem, Tame anadi ane anant chom. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આ પાવન વિધિના મંગલાચરણ કરીએ. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્ત મારા વાલા ભાઈ તથા બહેનો, આજના દિવસમાં આપણે પ્રભુને આભાર માનીએ. પ્રભુએ આપણા પર વરસાવેલી કૃપા માટે આભાર માનતા, આજના દિવસ પર આપણે જે કંઈ કામ કર્યા છે એ કામ પ્રભુના મહિમા માટે કરવા માટે આપણે કૃપા આપ્યા છે એ માટે આપણે એ બદલ આપણે પ્રભુને આભાર માનીએ. આપણે આપણા કુટુંબીજનોને, આપણા સગા સંબંધીઓને, આપણા મિત્રોને બધાને આ ખ્રિસ્તે ખાસ કરીને યાદ કરીએ. જે વ્યક્તિ આપણી પાસે પ્રાર્થના માટે માગણી કરેલા હોય તો એમના હેતુઓ માટે પણ આ ખ્રિસ્તેકને આપણે યાદ કરીને એમના હેતુઓ માટે પ્રાર્થના કરીએ.
જે વ્યક્તિઓ બીમાર હોય એ બીમાર વ્યક્તિઓને પણ આ કૃષ્ણ પણ યાદ કરીએ. આ કૃષ્ણમાં યોગ્ય રીતે ભાગ લેવા માટે આપણે લાયક ના હોય તો, આપણાથી કંઈક ભૂલચૂક થઈ હોય તો, આપણે પ્રભુ પાસેને એકબીજા પાસેથી આપણા પાપોની માફી માગીએ અને કરો પસ્તાવો કરીએ. હવે બધા સાથે મળી આપણા પાપોનો એકરાર કરીએ. સર્વસમર્થ પરમેશ્વર ને આપ સૌની આગળ હું પાપનો એકરાર કરું છું. ગુરુ કરીને, કર્તવ્ય ચૂકીને, મન, વચન અને કર્મથી મેં અસંખ્ય પાપ કર્યા છે. એ મારો દોષ છે, મારો પોતાનો દોષ છે. તેથી અખંડ કુમારી મરિયમ, સર્વદેવદૂતો અને સંતો તથા આપ સૌ કરનાસાગ પ્રભુની મારા માટે માફી માગો. સર્વસમર્થ પરમેશ્વર, આપણા પર દયા કરી આપણા પાપ માફ કરો અને આપણને શાશ્વત જીવનના દર્શન કરાવો. પ્રભુ દયા કરો, ખ્રિસ્ત દયા કરો, પ્રભુ દયા કરો. પ્રાર્થના કરીએ. વિલંબ ના કરો હે દયાળુ એ કૃપાળુ પ્રભુ, શક્તિ દાખવો અને અમારી કુમખે આવો. અમારા પાપો આડે આવતા હોય તોય અમારી મુક્તિના કાર્યમાં તમે વેગ લાવો. આ પ્રાર્થના અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. તેઓ તમારી તેમજ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના જીવનદાતા છે. પહેલો શાસ્ત્ર પાઠ, પૈગંબર યશાયાના ગ્રંથમાંથી પાઠ. પ્રભુ કહે છે, હું તારો ઈશ્વર પ્રભુ, તારો જમણો હાથ પકડું છું અને કહું છું, ડરીશ નહીં, હું તારી મદદમાં છું. ઓ ગરીબડા અને નબળા ઇઝરાયલ, ગભરાઈશ નહીં, હું તારી મદદમાં છું. હું ઇઝરાયલનો પરમ પવિત્ર ઈશ્વર, તારો ઉદ્ધારક છું. જો હું તને દાણાના ફોતરા, છૂટા પાડવાના તીક્ષણ દાંતાવાળા નવા સાધનમાં પલટી નાખીશ. તું પર્વતોને અને ટેકરીઓને રોડીને ભૂકો કરી નાખશે. પછી તું તેમને વાવલશે, એટલે પવન તેમને ઉડાડી મૂકશે અને વાવાઝોડું તેમને વેરવિખેર કરી નાખશે. પણ તું તો મારે પ્રતાપે, ઇઝરાયેલના પરમ પવિત્ર ઈશ્વરને પ્રતાપે આનંદ અને ગૌરવ અનુભવીશ. દિન દુખિયા પાણી શોધે છે પણ મળતું નથી, તેમની જીભ તરસથી સુકાઈ ગઈ છે. હું પ્રભુ તેમનો પુકાર સાંભળીશ. હું ઇઝરાયેલનો ઈશ્વર, તેમનો ત્યાગ નહીં કરું. હું ઉજ્જડ ડુંગરોમાં નદીઓ વહેવડાવીશ અને ખીણોની વચ્ચે ઝરણા ચલાવીશ. મરુભૂમિને હું સરોવરમાં પલટી નાખીશ અને સૂકી ધરતીમાં જરા પ્રગટાવીશ. હું મરુભૂમિમાં દેવદાર ઉગાડીશ, બાવળ, મહેંદી અને જૈતુન ઉગાડીશ. રણબગડામાં હું ચિનાર, સરળ અને સરુના ઝાડ જોડે જોડે ઉગાડીશ. એ જોઈને બધા જાણવા પામશે કે મેં પ્રભુએ પોતે આ કર્યું છે. તેઓ સમજશે કે ઇઝરાયેલના પરમ પવિત્ર ઈશ્વરે આ સર્જ્યું છે. આ પ્રભુની વાણી છે. તમારો જવાબ, પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયાતણો ભંડાર. પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયાતણો ભંડાર. રાજરાજેશ્વર હે મુજ ઈશ્વર, તારા કરું યશગાન. સદા સર્વદા તારા નામના ગાઉં હું સ્તુતિગાન. પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયાતણો ભંડાર. પરમ સહિષ્ણુ એ તો એની કરુણા અપરંપાર. જવાબ, પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયાતણો ભંડાર. પ્રભુજી સગળા લોકો કેરું સદા ભલું કરનાર. નિજની સર્જી સૃષ્ટિ ઉપર વરસાવે રહેમ અપાર. તારી સર્જી સગળી સૃષ્ટિ કરશે તબ જયકાર. હે પ્રભુ તારા ભક્તો કરશે તારા સ્તુતિગાન. જવાબ, પ્રભુજી કેવો પરમ કૃપાળુ, દયાતણો ભંડાર. તારા રાજતણા મહિમાની તેઓ કરશે વાત.
તવ શક્તિની કીર્તિ ગાથા માંડશે સાથો સાથ સહુ તારા લોકોને થાશે તારા પરાક્રમોની જાણ તારા રાજ્યના તેજ પ્રતાપની તેમને થશે પીછાણ તારું રાજ્ય શાશ્વત રાજ્ય યુગ યુગ તારી આણ જવાબ પ્રભુજી કેવો પરમ કૃપાળુ દયા તણો ભંડાર શુભ સંદેશ જયકાર પ્રભુનો હોજો જય જયકાર શુભ સમાચાર સૌને જણાવો કરીને ઊંચો સાધ પ્રભુજી પોતે આવી રહ્યા છે મહાસામર્થ્ય સાથ પ્રભુનો હોજો જય જયકાર પ્રભુ મારે દિલ શુદ્ધ કરો, મારે હોટ સ્વચ્છ કરો, જે તમારા સંદેશની ઘોષણા સ્વીકૃતિ કરી શકું. પ્રભુ તમારા અંદરમાં આવશો. ભગવાન ઈસુ ખ્રિસ્તનો શુભ સંદેશ, સંત માતીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 11 કડી 11-15 સુધી. ઈસુએ લોકોને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે સ્નાન સંસ્કારક યોહાન કરતાં મોટો માનવ જાણ્યો ધરતીની પડ ઉપર પેદો થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંનો આદનામાં આદનો આદમી પણ એના કરતાં મોટો છે. યોહાનના સમયથી તે જ આજ સુધી તો ઈશ્વરના રાજ્ય ઉપર બળજબરી થઈ રહી છે, અને બળજબરી કરનારાઓ એનો કબજો લઈ રહ્યા છે. બધા પૈગંબરોએ અને ધર્મ સંહિતાઓએ યોહાન આવ્યા ત્યાં સુધી જ ઈશ્વરનો સંદેશ આપ્યો હતો. તમે જો માનવા તૈયાર હો તો જે એલિયા આવનાર હતા તે જ આ યોહાન છે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે. આપણે જાણીએ છીએ, આપણી પાસે માઇક્રોફોન હોય તો માઇક્રોફોન દ્વારા જે અવાજ ઓછું હોય એમનો અવાજ સૌથી વધારે જોરથી આપણે બોલી શકીએ, સાંભળી શકીએ. એવી રીતે સાયકલ વાપરવાથી જે દીબે ચાલનાર સૌથી પહેલાં દોડનાર કરતાં પણ દોડતી પણ વ્યક્તિ દોડી શકે. પણ માઇક્રોફોન હોય પણ બોલતા ના હોય તો અવાજ જોરથી નહીં આવે. સાયકલ હોય તો સાયકલ ના વાપરતા હોય તો એનું કામ નહીં આવે, એટલે આગળ જલ્દી દોડી ના શકીએ. એવી રીતે ઈશ્વરના રાજ્યના સભ્યો હોય તો એનો ઉપયોગ આપણે નથી કરતા હોય તો એનું ફળ આપણા જીવનમાં મળે નહીં. સ્નાન સંસ્કારક યોહાન આવ્યા શા માટે? પ્રભુ ઈસુના આવવાને છે એની તૈયારી કરવા માટે, લોકોને તૈયારી કરવા માટે જ સ્નાન સંસ્કારક યોહાન આવ્યા. એમને લોકોને કીધું, તમે હૃદય પલટ કરીને ખરો, જેથી કરીને પ્રભુ ઈસુને સ્વીકારી શકાય. અને જે લોકોને પ્રભુ ઈસુનો અનુભવ થયા, જે લોકોને ઈશ્વરના રાજ્યનો અનુભવ થયા, એનો ઉપયોગ ના કરતા હોય તો એનો શું અર્થ? આપણામાં જે શક્તિ છે એ શક્તિનો આપણે ઉપયોગ નથી કરતા હોય તો આપણે એનો ફળ નહીં મળે. જે લોકો ઈશ્વરમાં શ્રદ્ધા રાખે તો ઈશ્વરની ઈચ્છા મુજબ આપણે જે લોકો જીવતા હોય તો જ આપણે ઈશ્વરની રાજ્યની ઘોષણા કરતા હોય તો જ આપણે આપણા દ્વારા બીજા લોકો પણ ઈશ્વરનો અનુભવ કરી શકે. પણ આપણામાં શ્રદ્ધા ના હોય, એનો ઉપયોગ ના કરતા હોય તો બીજા લોકોને પણ એનો અનુભવ કરવા માટે તક નહીં મળે, આપણા જીવનનો પણ એનો ઉપયોગ ના આપ્યો અનુભવ ના થાય. કેવી રીતે? પહેલાં શાસ્ત્રો આપણે સાંભળ્યું, પૈગંબર એશયા પ્રભુ ઈસુના આગમન વિશે આગાહી કર્યા હતા. કેવી રીતે પ્રભુ ઈસુ આવ્યા પછી ઇસ્રાયેલના પ્રજાઓમાં શું કઈ રીતે ફેરફાર થશે, કઈ રીતે સુધારો થશે, કારણ કે
પ્રભુ ઈસુ એટલા માટે આવ્યા છે આવશે કે જેથી કરીને લોકોમાં શ્રદ્ધા વધે, લોકોમાં ઈશ્વરના અનુભવ થાય. અને જૂના કરારમાં પૈગંબરો દ્વારા જ એ વાણી લોકોને તૈયાર કરવામાં આવતા હતા જે પ્રભુ ઈસુ આવવાના છે જ. આપણે એ પ્રભુ ઈસુ માટે રાહ જોઈ રહ્યા છીએ જ. આગમન ઋતુ દરમિયાન શા માટે આપણે રાહ જોઈએ છે? પ્રભુ ઈસુને આપણે સ્વીકારવા માટે આપણે તૈયારી કરી રહ્યા છીએ આ સમય દરમિયાન. એ પ્રભુ ઈસુને આપણા જીવનમાં અનુભવ કર્યા હોય તો જ આપણે એનું એ પ્રભુ ઈસુની ઈચ્છા મુજબ આગળ જીવન જીવી શકાય. ઈશ્વરનું રાજ્ય આપણામાં હોય તો એનો અનુભવ કરી શકે. શા માટે? જેથી કરીને છેવટે આપણે ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકીએ. એ આપણી શ્રદ્ધા છે. તો આજે આ ક્રિસ્તીયમાં ખાસ એ હેતુ માટે પ્રાર્થના કરીએ કે આપણે આ ઈશ્વરના રાજ્યમાં દાખલ થવા માટે ઈશ્વરના રાજ્યમાં એને વિશે આપણે ઘોષણા કરવા માટે પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણા જીવનમાં અનુભવ થયા હોય તો જ એ અનુભવ બીજાને કહી શકી શકાય, બીજાને પહોંચાડી શકાય, જેથી કરીને બીજા લોકોને પણ પ્રભુનો અનુભવ કરી શકે, જેથી કરીને બધા લોકો ઈશ્વરના અનુભવ કરીને ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકે. એ માટે આપણે આ તૈયારીનો સમય છે જ. પ્રભુ ઈસુ આવ્યા છે જ, તો આપણે પ્રભુ ઈસુને સ્વીકારવા માટે એ પ્રભુ આપણા હૃદયમાં સ્વીકારીને એ પ્રભુ ઈસુને આપણે બીજા લોકોને પણ એ સંદેશો પહોંચાડવા આપણે પ્રયત્ન કરીએ. અને ખાસ કરીને આ ક્રિસ્તીયમાં એ હેતુમાં આપણે પ્રાર્થના કરીએ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. ભાઈઓ અને બહેનો, મારો અને તમારો આ યજ્ઞ સર્વસમર્થ પિતા પરમેશ્વર સ્વીકારે એ માટે પ્રાર્થના કરો. પ્રાર્થના કરીએ. હે દયાળુ પિતા, તમારા પુત્રની પધરામણી માટે અમારા અંદરના આસન તૈયાર કરો. અંગના અવશિકાને પ્રાણના પાત્રના કરી અમે એમની સેવા કરીએ એવી ઉત્કટ ભક્તિ અમારામાં પ્રેરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. પ્રભુ તમારા અંદરમાં આવશો. સૌ ઈશ્વરનું ધ્યાન ધરો. પિતા પરમેશ્વરની આભા સ્તુતિ કરીએ. અમારો પરમ ધર્મ અને પરમ કર્તવ્ય, અમારી મુક્તિ અને અમારો આનંદ તમારી અખંડ આભા સ્તુતિ કરવામાં સદંતર ફળે છે. બધા પૈગંબરોએ એમના ભાવિ આગમનના ગીતો ગાયા હતા. માતા મરિયમે એમના પ્રસવની અખૂટ વહાલતી વાટ જોઈ હતી. સ્નાન સંસ્કારક યોહાને તેમની પધરામણીની છડી પોગારી હતી અને લોકોની વચ્ચે એમને પ્રગટ થયેલા બતાવ્યા હતા. એમની કૃપાથી જ અમે ભક્તિ અને કીર્તનથી એમના સ્વાગતની તૈયારી કરીએ છીએ, જેથી તેઓ પધારે ત્યારે અમને જાગતા રહેલા જોઈને અમારા પર પોતાના પ્રસન્નતા ઉતારે. એટલે હે રાજરાજેશ્વર, સ્વર્ગના મંગળ દરબારના દેવદૂતો અને સંતો, ધરતીને પુણ્ય બનાવનાર સિદ્ધાત્માઓ અને આકાશ રાજ સૃષ્ટિમંડળ સાથે અમે સદા સર્વદા તમારી અખંડ સ્તુતિ કરતા રહીએ છીએ.
પવિત્રતા તમારું નામ છે પ્રભુ, પવિત્રતાને તમે આનંદ સ્રોત છો, તમારા આત્માના સંચારથી નૈવેદ્યને પવિત્ર કરો જેથી તે અમારે માટે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાક્ષાત દેહરક્ત બની જાય. પૂરા દિલથી અમારે ખાતર મોતને બેઠવા ગયા તે વેળાએ તેમણે રોટલી લીધી, તમારી આભાસથી ઉચ્ચારી અને રોટલીના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી ખાઓ, આ મારું શરીર છે એ તમારી ખાતર અર્પણ થનાર છે. એ જ રીતે ભોજન પછી તેમણે પ્યાલો લીધો, ફરી તમારી આભાસથી ઉચ્ચારી અને શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી પીવો, આ મારા લોહીનો પ્યાલો છે, નવા અને શાશ્વત કરારનો આ મારું લોહી છે, એ તમારી અને સૌ માનવોની ખાતર પાપ મુક્તિને અર્થે રડવાનું છે, મારા સ્મારક તરીકે આ કરતા રહેજો. આ આપણી ધર્મશ્રદ્ધાનું મહાન રહસ્ય છે. તમારા પુત્રના મરણ અને પુનરુત્થાનનું સ્મરણ કરીને તમને હે પિતા આ શાશ્વત જીવનદાય રોટલી ને સનાતન મુક્તિનો પ્યાલો અર્પણ કરીએ છીએ. તમારા સાનિધ્યમાં આવી તમારી સેવા પૂજા કરવા તમે અમને લાય ગણ્યા એ માટે અમે તમારો આભાર માનીએ છીએ અને તમારે ચરણે પડીને વિનંતી કરીએ છીએ કે અમે બધા ઈસુ ખ્રિસ્તના દેહરક્તનો આહાર કરીને પવિત્ર આત્માના પ્રતાપથી એક બની જઈએ. હે પ્રભુ, દુનિયાભરમાં ફેલાયેલી તમારી ધર્મસભાને યાદ કરો, એના વડા ધર્મગુરુ ફ્રાન્સિસને, અમારા ધર્માધ્યક્ષ રત્નસ્વામીને, સમગ્ર યાજ્ઞિક વર્ગને, સૌ ભક્તજનોને પ્રેમનું પરમ વરદાન આપો. નવજીવનને આશ્રય મૃત્યુ પામેલા અમારા આપ્તજનોને તેમજ તમામ સદગત ભાઈ બહેનોને યાદ કરો, એમના પર તમારા દર્શનનો આનંદ પ્રકાશ પાથરો. અમારા સૌની પર દયા કરો અને ઈસ્ટ જનતા કુમારી મરિયમ, એમના પતિ સેન્ટ જોસફ, પુણ્યશ્લોક પ્રેષિતો ને યુગે યુગે તમને પ્રસન્ન કરનાર તમામ સંતોની સાથે અમને શાશ્વત જીવનના ધામમાં પ્રવેશ કરાવો તથા તમારા પુત્ર ઈસુ ખ્રિસ્ત દ્વારા તમારા અખંડ ગાન ગાવાનું સદભાગ્ય આપો. ઈસુ ખ્રિસ્ત દ્વારા તેમની સાથે અને તેમને પ્રતાપે તમને હે પરમપિતા પવિત્ર આત્મા સાથેની પુણ્ય એકતામાં સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે. પિતા પરમેશ્વરનો મહિમા થતો રહો. આમેન. હવે આપના ઉદ્ધારકના શબ્દોમાં જ હિંમતભેર પરમપિતાને પ્રાર્થના કરીએ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાઓ, અમારી દરરોજની રોટલી આજે અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરિશ્રમમાં ના લાવ, ગુણગુણાથી અમને બચાવ, તમામ અનિષ્ટોથી અમને ઉગારી લો. હે પ્રભુ, સગળા પાપથી અમને મુક્ત કરો. આ સંસાર યાત્રામાં અમે અમારા તારણહાર ઈસુ ખ્રિસ્તના પ્રગટ થવાની પ્રતીક્ષા કરીએ છીએ. અમારી એ મંગળ આશા ફળે ત્યાં સુધી તમારી કરુણા અમારા પર વરસાવતા રહી, તમારી શાંતિ ચાય હેઠળ અમને સંભાળી રાખો. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમારા શિષ્યોને તમે કહ્યું હતું, હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. અમારા અપરાધો તરફ નહીં પણ તમારી ધર્મસભાની શ્રદ્ધા તરફ નજર કરો, એને શાંતિ તથા એકતા બક્ષવાની કૃપા કરો. તમે પિતા અને પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છો, સર્વના જીવનદાતા છો. પ્રભુની શાંતિ
તમારા અંદરમાં સર્વદા આવશો. હવે પરસ્પર શાંતિ શુભેચ્છા પાઠવો. પ્રભુ ઈશુની શાંતિ. પ્રભુ ઈશુની શાંતિ. પ્રભુ ઈશુના દેહરક્ષક તથા આપણા સૌનો આનંદ કલ્યાણ થાવો. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમારા દેહરક્ષકના પ્રસાદથી મારા તન મને રક્ષણ મળતું રહો. મારા માટે તે સદા મુક્તિદાયક નિવડો. તેના યોગ્ય આહારથી હું કદી અપરાધી કે સજાપાત્ર ના ટરું એવી કૃપા કરો. પ્રભુ ભોજનમાં આવવાનું જેમને આમંત્રણ મળ્યું છે તે સૌ સદભાગી છે. આ પરમ પવિત્ર બલી, આ પાપ નિવારક, આ જગતના ઉદ્ધારક પ્રભુ, આપ મારી અંગને પધારો. એપણી મારા નથી, પરંતુ આપના વચનથી જ મારા આત્માનું કલ્યાણ થશે. કૃષ્ણ દેહને રેખ તમારા માટે જીવનદાય રોટલી અને આહાર બની રહે છે. આમેન. Pray for spiritual communion. My Jesus, I believe that you are present in the most holy sacrament. I love and revere you above all things, and I desire to receive you into my soul. Since I cannot at this moment receive you sacramentally, come spiritually into my heart. I embrace you as if you were already there, and unite myself wholly to you. Lord, now permit me to be separated from you. Amen.
Prayer for the eradication of COVID-19. Dear Jesus, divine physician and healer of the sick, we turn to you in our time of need. Comfort with your grace those who are troubled. Alleviate our worry and sorrow with your gentle love. And grant us the grace and strength to face the COVID-19. Graciously restore those to health who have fallen ill. And grant us the grace to acknowledge your holy will. For you live and reign with the Father and the Holy Spirit, one God, forever and ever. प्रार्थना करिए। हे प्रभु, अमने तमारी रोटली खवड़ाव्या करो ने तमारो प्यालो पीवड़ावता रहो जेती आ संसारनी मोहमाया वच्चे अमे स्वर्गना सुखोनी ज झांक्या करिए ने जे नित्य अचल अने अविनाशी छे तेनी साथे अमारा जीवननो तार सांधिए। આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ। પ્રભુ તમારા અંદરમાં આવશો। સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માના આશીર્વાદ તમારા ઉપર ઉતરો। ઈશ્વરનો આદેશ લઈ શાંતિને પંદે જાઓ। ધ એન્જલસ ધ એન્જલ ઓફ ધ લોર્ડ ડિક્લેર્ડ અન ટુ મેરી, Hail Mary, full of grace, the Lord is with you. Blessed art thou amongst women, and blessed is the fruit of your womb, Jesus. Behold the handmaid of the Lord. Hail Mary, full of grace, the Lord is with you. Blessed art thou amongst women, and blessed is the fruit of your womb, Jesus. And the Word was made flesh. Hail Mary, full of grace, the Lord is with you. Blessed art thou amongst women, and blessed is the fruit of your womb, Jesus. Pray for us, O Holy Mother of God. Let us pray. Pour forth, we beseech thee, O Lord, thy grace into our hearts, that we, to whom the incarnation of Christ, thy Son, was made known by the message of an angel, may by his passion and the cross to be brought to the glory of his resurrection. Through the same Christ our Lord. Amen. May the divine assistance remain always with us. Amen. And may the souls of the faithful departed, through the mercy of God, rest in peace. Amen.